કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. હું ઋષાલી ભટ્ટ યુવાન શોપેબલમાંથી. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં સુંદર મજાનું ચિત્ર બનાવતા શીખ્યા હતા. તેમજ ચિત્રને રંગીન બનાવવા માટે આપણી પાસે રંગ ના હોય તો રંગ કેવી રીતે બનાવી શકાય તે પણ આપણે શીખ્યા હતા. આજે આપણે આ વિડીયોમાં એક એવી જ પ્રવૃત્તિ કરવાની છે. તો તમે બધા તૈયાર છો એક સુંદર મજાની પ્રવૃત્તિ કરવા માટે? તો રાહ શેની જોઈ રહ્યા છે? આપણે વધુ સમય ન બગાડતા આપણી પ્રવૃત્તિ ઉપર જઈએ.
જોયું ને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કેટલી સુંદર મજાની પ્રવૃત્તિ કરતા શીખ્યા. આવી જ રીતે તમે પણ સુંદર મજાનું ચિત્ર બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જુઓ છો? જલ્દીથી સુંદર મજાનું ચિત્ર બનાવીને અમને મોકલી આપો. વિદ્યાર્થી મિત્રો, આજે શનિવાર છે, તમે આવતા શનિવાર સુધી અમને ચિત્ર મોકલી આપો. ત્યાં સુધી હું રજા લઉં છું. ફરી મળીશું નવી નવી પ્રવૃત્તિ સાથે. બાય બાય, ટેક કેર.